नमस्कार विद्यार्थी मित्रों, ई लर्निंग सेशन में फरीवार आपनो स्वागत छे। विद्यार्थी मित्रों, आज आप संस्कृत विषय धोरण सात जेनी अंदर गया पीरियड में आप पांचमू काव्य हतु चटक चटक चकली रे चकली ए पूर्ण करेल हतु, एटले आज आप नव प्रकरण चालू करीशुं। नवो पाठ छे गद्य, एनुं नाम छे संख्या। तो मित्रों, आप सौ जाणीए छीए कि संख्या एने संख्या कहेवाय, बराबर। संख्या एटले संख्या। तो आपणे छठा धोरणमां संख्या पाठ शीखी गया हता। ए वखते मैं तमने कीधुं हतुं कि भाई संख्या पाठ छे ए तमारे छठा सातमा अने आठमा टूंकमां छ थी आठ त्रणेयमां आवशे, बराबर। केवी रीतना आवशे? तो छठा धोरणमां आपणे एक थी बार सुधीनी संख्या शीखा। આપણે અહીંયા સાતમા ધોરણની અંદર વાત કરીએ તો હવે આપણે એકથી પચાસ સુધીની સંખ્યા શીખીશું, અને આઠમા ધોરણની વાત કરીએ તો આપણે એકાવનથી સો સુધીની સંખ્યા આવશે। આ આપણે શીખી ગયા છીએ, આ આપણે આજે શીખીશું। તો આપણે ફરીથી એ જે સંખ્યા હતી એને આપણે રિપીટ કરી દઈએ। એકમ, દ્વે, ત્રીણી, ચતવારી, પંચ, ષઠ, સપ્ત, અષ્ટ, નવ, બરાબર છે, દસ, એકાદશ અને દ્વાદશ। યાદ છે મિત્રો? આ બરાબર છે, એક માટે હતું એકમ, બે માટે હતું દ્વે, આને માટે હતું ત્રીણી, આને માટે હતું ચતવારી, પછી હતું પંચ, પછી હતું ષઠ, પછી હતું સપ્ત, પછી હતું અષ્ટ, નવ, દસ, એકાદશ અને દ્વાદશ। જોઈ લો મિત્રો, આ આપણે છઠ્ઠા ધોરણની અંદર આ બાર સંખ્યાનો અભ્યાસ કર્યો હતો। આજે આપણે આગળની સંખ્યા શીખીશું। પ્રકરણમાં છે મિત્રો, ક્રિકેટની રમત ઉપરથી અલગ અલગ ખેલાડીઓના રન દર્શાવ્યા છે આપણને, અને એના દ્વારા સંખ્યાનું જ્ઞાન આપેલું છે। તો સૌથી પહેલાં જુઓ, તમે તમારા પાઠ્યપુસ્તકની અંદર જોઈશો એટલે તમને કોષ્ટક જોવા મળશે, બરાબર। કોષ્ટકની અંદર એમાં ઉપર જ લખેલું છે ધાવનાંક ફલકમ, આવું હશે મિત્રો, બરોબર। તો એને કહેવાય સ્કોરબોર્ડ, એટલે તમને અહીંયા સ્કોરબોર્ડ આપેલું છે મિત્રો, બરોબર। સ્કોરબોર્ડ એટલે આપણે ક્રિકેટ જોઈએ છીએ, આપણને ખબર જ છે કે ભાઈ જે ટીમનો દાવ ચાલતો હોય એ ટીમના ખેલાડીઓના નામ હોય, કે આ ખેલાડીએ કેટલા રન બનાવ્યા છે, એવી બધી માહિતી અંદર આપેલું છે, કેટલું ટોટલ થયું કે વગેરે વગેરે। તો અહીંયા પણ આપણને પાંચ ખેલાડીઓના રન દર્શાવ્યા છે, બરાબર। અને આપણે ખેલાડી સાથે કંઈ મતલબ નથી, પણ એ જે અંકમાં આપણને સંખ્યા આપેલી છે ને મિત્રો, એ સંખ્યા સાથે મતલબ છે। ગુજરાતીમાં તો એકથી પચાસ સુધી આરામથી આવડી જાય, પણ સંસ્કૃતમાં એકથી પચાસ બોલવામાં આપણને થોડીક તકલીફ પડે, કેમ કે આપણે શીખેલા નથી, પણ આજે આપણે શીખી જઈશું। તો એમાં જુઓ તમને નયન, વિવેક, રાકેશ, જયેશ અને જતીન આ પાંચ ખેલાડીઓના નામ આપેલા છે, બાજુમાં એમના રન આપેલા છે। આપણે બધા જ રન નહીં જોઈએ, પણ જોઈએ થોડા ઘણા। તો એમાં જુઓ પેલા આપેલું છે, હા, એને સંસ્કૃતમાં કહેવાય ષટ ત્રિશત, ત્રીસ અને છ છત્રીસ, એટલે ષટ ત્રિશત। પછી નીચે જુઓ વિવેકના છે, બરાબર, બે અને શૂન્ય ગુજરાતીના વીસ, પણ એને સંસ્કૃતમાં કહેવાય વિસંતિ, શું કહેવાય મિત્રો, વિસંતિ। પછી સોરી વિંસતિ કહેવાય મિત્રો, મારી મિસ્ટેક છે, વિંસતિ આવી રીતના લખાય, જો વિંસતિ। ત્યાર પછી જુઓ નીચે છે તમને પાંચ અને શૂન્ય, હા પચાસ, તેને સંસ્કૃતમાં કહેવાય પંચાશત। ત્યાર પછી નીચે જુઓ તો આપેલા હશે તમને એક અને શૂન્ય દસ, તે તો આપણને ખબર જ છે દસ એટલે દસ। ત્યાર પછી છેલ્લે જુઓ હશે બે અને ચાર ચોવીસ, એને કહેવાય વિચત્વારીશત, સોરી ચતુર્વિંશતિ, ચોવીસ છે એટલે। તો હું તમને એકથી પચાસ માટેની શોર્ટ ટ્રેક મિત્રો, જો તમને એકથી પચાસની સંખ્યા કેવી રીતના યાદ
રાખી શકાય એ શીખવું છું, પણ એ પહેલાં તમે આપણો જે આ પાઠ પૂરો થાય બરોબર એની પાછળ એક તમને કોષ્ટક આપેલું છે, જો 1 થી 50 સુધીની સંખ્યા અંકમાં અને શબ્દોમાં બંનેમાં તમને આપેલી છે સંસ્કૃતમાં, ખાસ એ જોઈ લેજો, એનો અભ્યાસ કરી લેજો બરોબર. આપણો પાઠ પૂરો થાય પાઠ્યપુસ્તકની અંદર એટલે પાઠના અંતમાં સ્વાધ્યાય પછી તરત આપેલી છે બરોબર. પણ આપણે જો 1 થી 50 સુધીની સંખ્યા યાદ રાખવી હોય મિત્રો તો તમારે પહેલાં તો કેટલી વસ્તુ યાદ રાખવી પડે, તો જો 10, પછી 20, પછી 63, પછી 44 અને છેલ્લે છે 65. જો મિત્રો આ 5 સંખ્યા તમે યાદ રાખશો એટલે તમે 1 થી 50 સુધીની સંખ્યા સરળતાથી યાદ રાખી શકશો. કેવી રીતના હવે શીખવાડું. જુઓ તમે મિત્રો 1 થી 10ની સંખ્યા તમને યાદ છે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. આ 10 થઈ ગઈ. હવે 11થી ચાલુ થશે ને મિત્રો, એમાં અમુક સંખ્યાને બાદ કરતાં બાકી બધી સંખ્યા પાછળ શું આવશે? 10. જુઓ તમે 1, 10 આપણે ભેગું જ લખવાનું છે, આ તો અમથું તમને સમજાવવા માટે છૂટું લખ્યું છે. પછી 2, 10, પછી 3, 10 બરોબર, 11, 12, 13 એટલે ટૂંકમાં 9, 10, 19 સુધી એ ચાલશે. 10 પછી આવશે, તો હવે આવશે 20 બરોબર એટલે 20. તો હવે મિત્રો 21 થી 30 સુધીની જેટલી સંખ્યા આવશે ને એ બધાની પાછળ આવશે 20. જુઓ તમે અહીંયા આવશે 1, 20 એટલે 21, 2, 20, 3, 20, 4, 20, 5, 20 છેક 9, 20 સુધી પછી આવશે 30 બરોબર. 30 એટલે 30. તો હવે 31થી લઈ અને 40 સુધીની જેટલી સંખ્યા છે ને મિત્રો એમાં આવશે 30. જુઓ 31, તો 1, 31, 2, 33, 34, 35, 36 આ ચાલશે છે ક્યાં સુધી? 39 સુધી, 39 સુધી. પછી આવી જશે, તો પછી આવશે 44. હવે મિત્રો 41થી લઈ અને 50 સુધીની જે સંખ્યા છે એમાં બધામાં આવશે 44. તો અહીંયા લખું 44, 1 44, 2 44, 3 44, 4 44, 5 44 છેક 9 44, 49 સુધી 44 ચાલશે. પછી શું આવી જશે? તો પછી આવી જશે 50 બરોબર. 51થી આગળ જશો તો બધામાં શું આવશે? 50 એવી રીતના. એટલે ફરીથી સમજી લો કે ભાઈ 10 પછી ચાલુ થાય એટલે 10થી લઈને 20 સુધીની જે સંખ્યા આવે 11, 12, 13, 14 એ બધાના ટૂંકમાં 11 થી 19 બધામાં પાછળ શું આવશે? તો કે 10 આવશે બરોબર. પછી 20 તો આવી ગયું, તો હવે 21 થી 29 એમાં બધામાં પાછળ શું આવશે? તો એમાં બધામાં પાછળ આવશે 20 આવશે બરોબર. 31 થી 39 આમાં બધામાં શું આવશે? તો એમાં બધામાં 63 આવશે બરોબર. પછી આવશે 41 થી 49 એમાં બધામાં શું આવશે? તો એમાં 44 આવશે, 50 તો આવી જશે. તો મિત્રો આ છે યાદ રાખવા માટેની એની શોર્ટ ટૂંકી રીત. એમ ટૂંકી રીતે યાદ રાખવું હોય તમારે તો આવી રીતના યાદ રાખી શકાય કે ભાઈ 1 થી તમે 50 સુધીની સંખ્યા યાદ રાખવી હોય તો તમે 10, 20, 30, 40, 50 એટલું યાદ રાખો એટલે એના આધારે તમને બીજી સંખ્યા આવડી જાય બરોબર. બીજી એક વસ્તુ તમને શીખવાડું મિત્રો કે જ્યારે તમને અંકમાં સંસ્કૃતમાં શબ્દ એટલે સોરી શબ્દોમાં સંખ્યા આપેલી છે અને તમારે એને અંકમાં લખવી છે તો કેવી રીતના લખી શકો? તો એના માટે જુઓ તમને એક ઉદાહરણ આપું. ક્યાં આપેલું છે? તો જો મિત્રો આની એક રીત છે, જ્યારે શબ્દમાંથી સંસ્કૃત અંકમાં લખવાની હોય ત્યારે શું કરવાનું? તો સૌથી પહેલા એ શબ્દને વાંચી અને છૂટો પાડવાનો. તો જો મિત્રો આમાં 2 શબ્દ છે, 1 9 અને બીજું છે 63 બરોબર. હવે આ 2 શબ્દ તમે છૂટા પાડો મિત્રો એટલે આ 2 વચ્ચે સરવાળાની રીત થાય. અહીંયા શું થાય? તો કે 9 અને અહીંયા કેટલા છે? 30.
शब्द शू बन से मित्रों 39। तो जयरे तमने शब्दों में आपेली हो अंक में फेरवानी थाय त्यारे आ रीतना बे शब्दों छूटा पाड़ी देवाना। पाछळ जे संख्या हशे बराबर छे ए मोटी संख्या हशे, आगळ जे संख्या हशे ए नानी संख्या हशे। आ 30 छे ना 9 छे, टोटल करो एटले केटली थई जाय 39। 39 एटले 39 એટલે 9 ત્રીસત, બરોબર। હવે હજી એક સંખ્યા આપણે જોઈ લઈએ, ચતુર્વિંશતિ। શું લખેલું છે? ચતુર્વિંશતિ। તો જો મિત્રો ચતુર્વિંશતિ મેં આ લખેલી છે, હમણાં આની જ રીતની જેમ બે શબ્દો અલગ પાડો એટલે એક છે ચતુર, બીજું છે વિંશતિ। તો મિત્રો ચતુર્વિંશતિ એટલે શું? તો હમણાં કીધું એમ આ બે વચ્ચે સરવાળાની પ્રોસેસ છે, અહીંયા વિંશતિ એટલે 20, ચતુર એટલે 4, 24 આવી રીતના। એટલે જ્યારે તમને શબ્દમાં આપેલી હોય અંકમાં ફેરવવાની હોય ત્યારે આવી રીતના અંકમાં યાદ રાખવી હોય તો ઓલી ટેકનિક છે 10, 20, 30, 40, 50 એ યાદ રાખી લેવાની, એના આધારે બીજી સંખ્યા બને। પણ ખાસ પાછળ જે કોષ્ટક આપેલું છે એને જોઈ લેજો, એક બે વાર એને લખવાનો પ્રયત્ન કરજો, લખીને યાદ રાખશો તો વધારે સરળતાથી યાદ રહી જશે। હવે આપણે પાઠનો અભ્યાસ કરીશું। તો જો પાઠમાં એવું છે, બે મિત્રો વચ્ચેનો સંવાદ છે, ક્રિકેટના સ્કોરબોર્ડને જોઈને બે મિત્રો છે એકબીજાને રન પૂછે છે, કેમ હું કે તમે આપણે જ્યારે ક્રિકેટ મેચ ચાલુ હોય ત્યારે આપણે આપણા મિત્રને કોઈને પૂછીએ છીએ ભાઈ કેટલા રન થયા, કેટલો સ્કોર થયો એમ। તો બે મિત્રો અહીંયા ચર્ચા કરે છે, સંવાદ કરે છે, બે મિત્રોના સંવાદને માધ્યમ તરીકે લઈને એમાં આપણને ક્રિકેટના રન દ્વારા સંખ્યાનું જ્ઞાન આપવામાં આવેલું છે। તો બે મિત્રોનો સંવાદ જોઈએ, એમાં એક છે રમેશ અને એક છે નિલેશ। એમાં પેલો છે રમેશ, રમેશ એના મિત્રને કહે છે, શું કહે છે? બોલાવવા માટે તો સંબોધન વાપરે છે ભો, એટલે હે। ભો નિલેશ કેમ કરો તી? ભો નિલેશ કેમ એટલે શું, કરોતી એટલે કરે છે, તું શું કરે છે? ભો નિલેશ કેમ કરોતી, તું શું કરે છે એમ। હવે નિલેશ એને જવાબ આપે છે, શું જવાબ આપે છે? કે છે નિલેશ કે છે શું કે છે? તો કે છે ક્રિકેટ દલસ્ય, ક્રિકેટ દલસ્ય। ધાવનાંક ફલકમ, હમણાં જ આપણે વાત કરી ધાવનાંક ફલકમ એટલે શું? સ્કોરબોર્ડ। ક્રિકેટ દલસ્ય ધાવનાંક ફલકમ પશ્યામી, પશ્યામી એટલે શું થાય મિત્રો? પશ્યામી એટલે હું જોઉં છું, હું ક્રિકેટનું સ્કોરબોર્ડ જોઉં છું એમ, ક્રિકેટની રમતનું। તો રમેશ પાછું એને બીજો પ્રશ્ન પૂછે છે કે ભાવિ કશ્ય એનો એક મિત્ર છે, એ ક્રિકેટ રમે છે, તો એ એના વિશે પૂછે છે, શું પૂછે છે? ભાવિ કશ્ય એટલે ભાવિકના પ્રથમ ક્રીડાયામ, હા જો મિત્રો આપણે જે કોષ્ટક આપેલું છે ને એ હું તમને કહેવાનું ભૂલી ગયો, ઉપર કોષ્ટકમાં તમને નામ અનુક્રમ તો આપેલું જ હશે, એ સિવાય તમને ક્રીડક શબ્દ એક આપેલો હશે, ક્રીડક એટલે ખેલાડી, બરોબર છે, અને બાજુમાં આપેલું હશે દાવ, પ્રથમ ક્રીડાયામ, દ્વિતીય ક્રીડાયામ, તૃતીય ક્રીડાયામ, ચતુર્થ ક્રીડાયામ, પંચમ ક્રીડાયામ, ત્યાં સુધી। તો એ છે ક્રીડા એટલે પહેલો દાવ, બીજો દાવ, ત્રીજો દાવ, ચોથો દાવ એમ, અહીંયા એ જ છે પ્રથમ ક્રીડાયામ એટલે પહેલા દાવમાં કતિ ધાવનાંકા, ધાવનાંકા એટલે રન, ધાવનાંક ફલકમ એટલે સ્કોરબોર્ડ, રનનું બોર્ડ રન દર્શાવતું, અને ધાવનાંકા એટલે રન। તો હવે એનો મિત્ર એને જવાબ આપે છે નિલેશ, મિત્ર નિલેશ કહે છે, શું કહે છે? કે ભાઈ 144, એને જવાબ આપે છે કેટલા રન થયા એમ। તો આપણે આ સંખ્યા જે શીખવાની છે એ હવે આવે છે કે 144
બરોબર જવાબ આપે છે ને 1/44 તો એને મિત્ર પાછો છે એને બીજો પ્રશ્ન પૂછે છે શું પૂછે છે રમેશ એને બીજો પ્રશ્ન પૂછે શું પૂછે છે કે ભાઈ દ્વિતીય ક્રિયાયામ બીજા દાવમાં બરોબર છે તો વળી પાછો એનો મિત્ર છે નિલેશ એને જવાબ આપે છે પછી નિલેશ એને જવાબ આપે છે બીજે બીજા દાવમાં કેટલા રન થયા તો કે છે બીજા દાવમાં 34 હવે પાછો એને રમેશ બીજો પ્રશ્ન પૂછે છે શું કે છે કે ભાઈ ત્રીજા દાવમાં તૃતીય ક્રિયાયામ એટલે કે ત્રીજા દાવમાં એના કેટલા રન થયા એમ તો નિલેશ પાછો એને ફરીથી જવાબ આપે છે કે ભાઈ ત્રીજા દાવમાં એના છે 28 28 ત્યારબાદ રમેશ પાછો એને ચોથો પ્રશ્ન પૂછે છે શું કે છે રમેશ કે ભાઈ ચતુર્થ ક્રિયાયામ એટલે કે છે ચોથા દાવમાં કેટલા રન છે તો નિલેશ પાછો એને જવાબ આપે છે શું કે છે નિલેશ કે ભાઈ ચોથા દાવમાં એને 50 રન છે 50 એટલે સીધો જવાબ આપી દેશે 50 તો વળી પાછો રમેશ એને પૂછે છે કે પંચમ ક્રિયાયામ એટલે પાંચમા દાવમાં એમ તો કે છે પાંચમા દાવમાં આપણે અહીંયા લખશું નિલેશનો જવાબ એક નિલેશ શું કે છે પાંચમા દાવમાં 39 આજે આપણે આટલા જ પાઠ આટલા સુધીના પાઠનો અભ્યાસ કરીશું અડધા પાઠનો તો બાકી રહેલો પાઠ છે એ આવતા પીરિયડમાં જોઈશું બરોબર છે હવે આપણે આનું ગુજરાતી જોઈ લઈએ બે બે મિત્રોનો સંવાદ છે પહેલો મિત્ર એને પ્રશ્ન પૂછે શું પૂછે છે એ મિત્ર પ્રશ્ન પૂછવાવાળો છે એનું નામ છે રમેશ એના મિત્રને કહે છે કે અરે નિલેશ તું શું કરે છે કેમ કરો તે એટલે તું શું કરે છે પ્રશ્ન પૂછે છે તો એનો મિત્ર છે નિલેશ એને જવાબ આપે છે શું કહે છે તો કે ભાઈ નિલેશ કહે છે એને કહે છે ભાઈ ક્રિકેટની રમતનું સોરી ટીમનું દલસ્ય એટલે ટીમનું ક્રિકેટની ટીમનું સ્કોરબોર્ડ જોઉં છું સરસ જવાબ આપ્યો શું કીધું ભાઈ હું ક્રિકેટની જે ટીમ છે એનું સ્કોરબોર્ડ જોઉં છું ક્યાંય પણ મેચ ચાલુ હોય તો તમને ટીવીમાં જોતા હોય તો નીચે પટ્ટીમાં તમને સ્કોરબોર્ડ બતાવે કે મેદાનમાં જોવા ગયા હોય તો મોટું લાકડાનું પાટી હોય અથવા તો અત્યારે તો ડિજિટલ સ્ક્રીન છે કે જેની અંદર તમને રન ઓવર કે ખેલાડીઓની વિગત બધી દર્શાવે છે તો એને કહેવાય સ્કોરબોર્ડ તો કે હું સ્કોરબોર્ડ જોઉં છું તો હવે એનો મિત્રને પ્રશ્ન પૂછે છે રમેશ કે સારું તું સ્કોરબોર્ડ જોતો હોય તો મને કે ભાઈ જે રમવાવાળો ખેલાડી છે ભાવિક એ ભાવિકના પહેલા દાવમાં કેટલા રન છે બીજા ભાવિક છે આપણો મિત્ર આમાં એવું છે મિત્રો છે એટલે આપણે કેમ શેરીના મિત્રો ભેગા થઈએ અને વારાફરતી દાવ લઈએ પહેલો દાવ બીજો દાવ એવી રીતના તો એક એક મિત્ર પાંચ દાવના રન આપેલા છે એક એક મિત્રના આપણે ઇનિંગ કહીએ છીએ એક એક ઇનિંગના
એમ પાંચ પાંચ ઇનિંગ દરેક મિત્રો રમે છે, તો દરેક મિત્રની પાંચ પાંચ ઇનિંગના અહીંયા દાવ આપેલા છે, એના રન આપેલા છે. તો એમાં હવે નિલેશ છે એને કહે છે રમેશને કે ભાઈ શું કહે છે, ભાઈ પહેલા જે દાવ છે એમાં એના રન છે 144. હમણાં જ તમને શીખવાડ્યું મેં મિત્રો, ભાઈ 144 કેવી રીતના જોઈશું, તો પાછળનો શબ્દ છે એ જોવાનું, આગળનો છે એક, પાછળનો છે 44. 44 એટલે 40 અને આગળનો છે એક, 40 + 1 બરાબર 41. તો અહીંયા લખી નાખો 41. બરાબર આ એનો જવાબ છે 41. આપણે સંખ્યાથી મતલબ છે, આપણે સંખ્યા કેટલી આવી જોતું જવાનું, 144 એટલે 41. તો હવે એનો મિત્ર રમેશ છે અને બીજો પ્રશ્ન પૂછે છે, શું કહે છે કે ભાઈ બીજા દાવમાં, પ્રશ્ન પૂછે છે ભાઈ બીજા દાવમાં કેટલા રન એમ. તો નિલેશ એને જવાબ આપે છે 34. શું કહે છે કે ભાઈ 34. જો મિત્રો અહીંયા યાદ એ પણ ધ્યાન રાખવાનું, પાછળની સંખ્યા એ જોવાની, આગળની જોવાની. ત્રિશંત છે અને ચતુષ છે, ત્રિશંત એટલે 30 + 4 એટલે 4, કેટલા થયા 34. બીજા દાવમાં છે 34 રન. બરોબર, દરેક ખેલાડીના પાંચ પાંચ દાવના આપણને રન આપેલા છે. એમાં પહેલો ખેલાડી છે ભાવિક છે, તો ભાવિકના પાંચ દાવના અત્યારે આપણે એ જોઈએ છીએ. પહેલા દાવમાં એને 41 હતા, બીજા દાવમાં 34 છે. તો હવે રમેશ એને ત્રીજો પ્રશ્ન પૂછે છે, શું કહે છે કે ત્રીજા દાવમાં, ત્રીજા દાવમાં કેટલો રન, કેટલા રન એવો કહેવાનો મતલબ છે. તો નિલેશ એને કહે છે ભાઈ 28. 28 એટલે 20, 28 એટલે 8. બરોબર, 28 એટલે 20, 28 એટલે 8, 20 ને 8 તો કે છે 28. તો કયો 28. પછી રમેશ ચોથો પ્રશ્ન પૂછે છે, રમેશ કહે છે કે ભાઈ હવે એના ચોથા દાવમાં કેટલા રન એમ, એમ પ્રશ્ન પૂછે છે. તો નિલેશ જવાબ આપે છે એને, ભાઈ ચોથા દાવમાં એના કેટલા છે, તો કે 50. એટલે હમણાં જ આપણે વાત કરી 50 એટલે કેટલા, તો કે 50. અહીંયા આપણે મોટું સર્કલ કરી લઈશું, કારણ કે આ બધા અંકમાં શબ્દોમાં જ સંખ્યા છે. અને છેલ્લે પૂછે છે એને ભાઈ પાંચમા દાવમાં, શું પૂછે છે રમેશ એને કે ભાઈ પાંચમા દાવમાં કેટલા રન એમ, પાંચમા દાવમાં. તો નિલેશ એને જવાબ આપે છે, નિલેશ શું કહે છે, પાંચમા દાવમાં 9 ત્રિશત એટલે, જો હમણાં જ આપણે ઉદાહરણમાં જ શીખાતા 9 ત્રિશત, ત્રિશત એટલે 30, 9 એટલે 9, 9 ને 30 39. બરોબર, 9 ત્રિશત તો અહીં લખી નાખવાનું 39. તો મિત્રો આજે આપણે આ પાઠને અહીંયા સુધી જ શીખીશું, જે નેક્સ્ટ પીરિયડમાં આવતો પાઠ છે પૂરો કરીશું. પણ એ પહેલાં થોડુંક જોઈ લઈએ કે આપણે શું શીખ્યા. તો આપણે 1 થી 12 સંખ્યા શીખેલા હતા, એનાથી આગળ આપણે શીખ્યા સંખ્યા માટે મેં તમને વાત કરી. હવે સંખ્યા માટે આપણે શું યાદ રાખવાનું, તો 10, 20, 30, 34, 50 આ 5 શબ્દો યાદ રાખશો એટલે તમને આખું કોષ્ટક યાદ રહી જશે. પાઠના અંતમાં જ્યારે સ્વાધ્યાય પૂરું થાય ત્યારે સ્વાધ્યાયના અંતમાં આપણને 1 થી લઈ અને 50 સુધીનું કોષ્ટક આપેલું છે, એ આખે આખું કોષ્ટક જોઈ લેજો. ગુજરાતીમાં, સંસ્કૃતમાં અંકો શબ્દોમાં એવી રીતના સંખ્યા લખવાનો મહાવરો કરજો, લખશો તો વધારે સરળતાથી યાદ રહેશે. બરોબર, એ સિવાય પાઠનું ભાષાંતર પણ જોઈ લેજો. સંખ્યા આપણે તમને છૂટી જ્યારે શબ્દોમાં આપેલું હોય પછી એને અંકમાં કેવી રીતના પરિવર્તન કરવાનું એ પણ શીખવાડ્યું. ભાઈ જ્યારે તમને સંખ્યા આપેલી હોય કે 144, તો પહેલાં 144 પાછળની સંખ્યા છે મોટી સંખ્યા હોય, આગળની સંખ્યા નાની હોય, તો 144 એટલે 40, 1 એટલે 1, તો 1 40 41 એવી રીતના. બરોબર, બાકી ફરીથી મળીશું નેક્સ્ટ પીરિયડમાં. જય ભારત, નમસ્કાર.